حجة الله شكوانا إليك، حجة الله شكوانا إليك، أدركنا أدركنا لبيك لبيك، أدركنا أدركنا لبيك لبيك. يا حجة الله شكوانا إليك، يا حجة الله شكوانا إليك، أدركنا أدركنا لبيك لبيك، أدركنا أدركنا لبيك لبيك. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. আপনার আকা হুসেন আলহ সালাম পেগম্বর ইসলাম সাল্লাহ সাল্লাম না প্যার নবাসা জন্নত না জবানো না সরদার যে আরফাত না মেদান মা দোয়া মাঙ্গেলি হতি এ দোয়া এ আরফাত না অনুসন্ধান মা আপনার আকা আনে মৌলা ফরমাবিউ আল্লাহুম্মা ইজআলনি আখশাক কাআন্নি আরাক আই বারী ইলাহা મને એવી રીતના તું મારા દિલમાં તારો ખોફ પેદા કર અને એવી રીતના હું તારાથી બ્યું કે જે પ્રમાણે હું તને જોઈ રહ્યો હોય. અઝીઝાને મોહતરમ, આપણી આદતો એવી હોય છે કે જ્યારે કોઈ ઇન્સાન આપણા સામે આવે તો આપણે કોઈ દિવસ ખરાબ કામ કે ગુના કે ભૂલ નહીં કરીએ, પણ જયારે આપણે અકેલા હશું ત્યારે આપણે તે ભૂલ અને ગુના અને ખરાબ કામ કરશું. જાણે કે ખુદા આપણે જોતો જ નથી. અગર જો એ નિયતથી આપણે તે ગુના કરીએ કે ખુદા જોતો નથી, તો પછી આપણું ઈમાન ક્યાંય ગયું કે જે ખુદા હંમેશા જોવા વાળો છે અને સર્વે વસ્તુ ખુદા જાણતો હોય છે. અઝીઝાને મોહતરમ, આ તકવાનો બહુ જ બુલંદ દરજ્જો છે કે યા અલ્લાહ, એ પ્રમાણે કર કે હું તારાથી બ્યુ, જે પ્રમાણે હું તને જોઈ રહ્યો હોય એ પ્રમાણે હું તારાથી બ્યુ. કારણ કે ખુદા તો જોઈ રહ્યો છે, એમાં શંક નથી. આપણે તે વસ્તુ મગજમાં હોય કે ના હોય, આપણા દિલ અંદરમાં તે વસ્તુ હોય કે ના હોય, ખુદા તો આપણે જોઈ જ રહ્યો છે. પણ આપણે ખુદાને એવી રીતના બાજુમાં રાખે જાણે કે આપણે ખુદાને જોઈ રહ્યા છે, પણ ખુદાવંદી કરીમ જીસમ નથી કે જેને જોવામાં આવે. અસઈદની બે તકવાક મૌલાય હુસેન અલી સલાતુ સલામ કહ્યું કે યા અલ્લાહ, તું મને ખુશી કર, તારા તકવા અને પરહેજગારી મને મળે એનાથી તું મને રાજી કર, એનાથી તું મને ખુશી કર અને સઆદત તું મને આપ. અઝીઝાને મોહતરમ, એ તકવા અને પરહેજગારી બહુ જ ઉત્તમ વસ્તુ છે કે જે માણસ પાસે તકવા અને પરહેજગારી હોય તેની આખી જિંદગી સઆદત વાળી અને ખુશી વાળી અને બહુ જ તેના નફસન અંદરમાં તેને ખુશી થતી હશે. ભલે દુનિયાના અમુક વસ્તુ તેના પાસે ના હોય, પણ તકવા થકી તે ખુશ ખુશાલ રહે છે. વલા તુશ્કીની બે માસિયતિકા, આકા હુસેન અલી સલામે કહ્યું કે યા અલ્લાહ, તારા ગુના કરવાથી તું મને શકી ના બનાવ, તું મને કમનસીબ ના બનાવ. તારા ગુના કરવાથી આ પ્રમાણે જે શકા છે, જે કમનસીબી છે, એમાં તું મને મુબતેલા ન કર. અઝીઝાને મોહતરમ, જે લોકો નાફરમાની કરે છે એ લોકો ખુદ પોતાના નફસને નુકસાની પહોંચે છે, બીમારી ફેલાય છે, કોમ અંદરમાં ઇજ્જત નથી રહેતી અને ખુદ પોતે નફસન અંદરમાં તે ખુશહાલ નથી અને એ કમનસીબીના કારણથી તે એના નફસન અંદરમાં એકદમ ગભરાયેલો હોય છે. એટલા માટે ખુદાના ગુનાહો થી દૂર રહેવાથી ઇન્સાનને ખુશી મળે છે અને તે સઆદતની જિંદગી બસર કરે છે. હત્તલ્લા ઓહિબ્બો તઅજીલમાં, કે આઈ ખુદા, તું મને તકવા આપ, પરહેજગારી આપ અને ગુનાહોથી દૂર રાખ, અને તું મને એટલું યકીન આપ, ઈમાન આપ, કે જે વસ્તુને તે મને હમણાં અતા નથી કરી એ વસ્તુને હું હમણાં મેળવી લઉં એ બેસબરી મારામાં ના આવે. ઘણી વખત ખુદાએ એક ઇન્સાનને કઈ વસ્તુ જો ના આપ્યું હોય તો ઇન્સાન બેસબરીથી તે વસ્તુ માટે બહુ જ તત્પર હોય છે અને તે કોશિશ કરી અને તે આ વસ્તુ હાસિલ કરવા માટે એકદમ મહેનત કરતો હોય. અઝીઝાને મોહતરમ, મહેનત કરવું કઈ ખરાબ નથી, મહેનત કરવું જોઈએ, પણ અગર જો નસીબમાં ના હોય, અગર જો કામયાબ ન થાય, તો પછી તેના પછોરે કઈ સમાયેલું છે, ખુદાની કઈ હિકમત સમાયેલી છે. વલા તાખીરમાં આજલતા, આઈ ખુદા,
જે વસ્તુ તું મને આપવા માંગે છે હાલમાં એ વસ્તુને હું રદ ના કરું એ વસ્તુને હું ના કહું કે મને પછી આ વસ્તુ અતા કરવામાં આવે જે ખુદા આપે તેને હું લઈ લઉં અને જે ખુદા એ આપવાથી રોક્યો હોય એ વસ્તુને હું બેસબરીથી તેને હાસિલ કરવાની વ્યાધિ ન કરું બધી વસ્તુ ખુદાને સોંપવાની છે કોશિશ કરવું આપણું કામ છે અગર જો સારું હશે અને સારી કોશિશ કર્યા અને આપણા હકમાં સારું હોય અને તે વસ્તુ પણ સારું હોય તો પછી જરૂર ખુદા એક દિવસ આવી અને તે આપી દેશે અને હરેક મોમિનની કરામ આશા રાખે દેર છે પણ અંધેર નથી બધાને ખુદાવંદી કરીમ આપવાનો છે પણ અમુકને હમણાં આપી દે છે તો અમુકને પછી આપે છે પોતપોતાના મસલેહત પ્રમાણે અને જે ખુદાને આખેબતનું ઇલ્મ છે જે ભવિષ્યનું જે જ્ઞાન છે ખુદા પાસે એના ઉપર ખુદાજી કરે છે એ ઇન્સાન માટે બહેતર હોય છે أدركنا أدركنا لبيك لبيك يا حجة الله شكوانا إليك يا حجة الله شكوانا إليك أدركنا أدركنا لبيك لبيك أدركنا أدركنا لبيك لبيك والسلام عليكم ورحمة الله وبركاته أدركنا أدركنا لبيك لبيك يا حجة الله شكوانا إليك يا حجة الله شكوانا إليك أدركنا أدركنا لبيك لبيك أدركنا أدركنا لبيك لبيك.